ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આની આગળ આપણે બે વિડીયો જોઈ ગયા. પહેલા વિડીયોમાં લંબાઈ એટલે કે અંતર માપતા શીખ્યા, બીજા વિડીયોમાં ઊંચાઈ વિશે શીખ્યા, બરાબર. એવી જ રીતે હવે આજે આપણે શીખવાનું છે લંબાઈના એકમો, જે તમે જાણો જ છો, બરાબર. તો ચાલો આજે આપણે શીખીશું લંબાઈના એકમો. તો મિત્રો, લંબાઈના એકમો જોઈએ તો લંબાઈનું માપન જુદા જુદા એકમોમાં થાય છે. જેમ કે નાનો વસ્તુઓની લંબાઈ મિલીમીટર કે સેન્ટીમીટરમાં માપી શકાય છે. મિલીમીટર વિશે આપણે પહેલા વિડીયોમાં શીખી ગયા કે બે અંકો વચ્ચે એટલે કે બે સેમી વચ્ચેના જે 10 નાના નાના કાપા હોય છે એને મિલીમીટર કહેવાય છે, બરાબર. મોટી વસ્તુઓની લંબાઈ માપવા માટે મીટર, અને મોટા અંતર એટલે કે બે શહેરો કે ગામ વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટરમાં મપાય છે, બરાબર. હવે આ કિલોમીટર છે તે લંબાઈ માપવાનો સૌથી મોટો એકમ છે, બરાબર. અને મિલીમીટર એ લંબાઈનો સૌથી નાનો એકમ છે, જેની મદદથી આપણે નાની નાની વસ્તુઓ જે માપવાની હોય, રબર, સંચો, એ બધી નાની નાની વસ્તુઓ આપણે શામાં માપી શકીએ? મિલીમીટરમાં માપી શકીએ. હવે આપણી પાસે પેન્સિલ છે, પછી બીજી બધી નાની નાની થોડી મોટી વસ્તુઓ એ આપણે સેન્ટીમીટરમાં માપી શકીએ, બરાબર. અને એનાથી મોટી હોય તો મીટરમાં, અને સૌથી વધારે અંતર હોય તો આપણે કિલોમીટરને એટલે કે બે ગામ કે શહેર વચ્ચેનું અંતર આપણે જાણવું હોય તો આપણે કિલોમીટરનો ઉપયોગ કરવો પડે. આમ મિત્રો, જુદી જુદી વસ્તુઓનું અવલોકન કરવા માટે, તેમની વચ્ચેનું અંતર જાણવા માટે આપણે લંબાઈના આ જુદા જુદા એકમનો ઉપયોગ કરી શકીએ છીએ, જેની મદદથી આપણે જુદી જુદી લંબાઈ મેળવી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે થોડોક અંતર વિશેનો ખ્યાલ જોઈશું કે 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર. બરાબર યાદ રાખજો કે 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર. કેટલા? 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, અને 1000 મીટર બરાબર 1 કિલોમીટર. 1000 મીટર બરાબર 1 કિલોમીટર, બરાબર. હવે આપણે જોઈએ કે આ જે મિલીમીટર છે એને આપણે ટૂંકમાં શું લખી શકીએ? મિમી પણ લખી શકીએ છીએ. આપણે આખું મિલીમીટર લખવાની જરૂર નથી, આપણે મિમી લખી દઈશું એટલે આપણને ખ્યાલ આવી જશે કે મિમી એટલે કે મિલીમીટર. એવી જ રીતે આ સેન્ટીમીટરને પણ આપણે ટૂંકમાં સેમી લખી શકીએ છીએ, આખું લખવાની જરૂર પડતી નથી. એવી જ રીતે મીટર, તો મીટરને આપણે ટૂંકમાં શું લખી શકીએ છીએ? મી લખી શકીએ છીએ. અને કિલોમીટરને ટૂંકમાં આપણે કિમી લખી શકીએ છીએ, બરાબર. એવી જ રીતે આપણે આગળ જોઈએ, બરાબર. આ તમને એના ટૂંકા નામ આપી દીધા કે મિલીમીટરને ટૂંકમાં મિમી કહેવાય, સેન્ટીમીટરને ટૂંકમાં સેમી કહેવાય, મીટરને ટૂંકમાં મી કહેવાય, અને કિલોમીટરને ટૂંકમાં કિમી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને કોઈ એમ પૂછે કે 500 મીટર બરાબર કેટલા? તો તમે શું જવાબ આપો? બરાબર. હવે 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તો 500 મીટર બરાબર કેટલા કિલોમીટર થાય? કોઈ કહેશે 1000 એટલે આખો, તો 500 એટલે અડધું થશે, એટલે કેટલું થશે? 500 મીટર બરાબર અડધો કિલોમીટર. ફરી ગઈ સમજ? હવે અહીંયા ગાડી તમને એમ પૂછે કે 1500 મીટર બરાબર કેટલા કિલોમીટર? બરાબર, તો 1000 કરતા 500 વધી ગયા, બરાબર. હવે 1000 બરાબર 1, તો અહીંયા ગાડી 1500 છે, તો 1500 ને છૂટા પાડવાના, એટલે કે 1000 + 500 બરાબર. તો હવે આપણે છૂટા પાડ્યા, તો 1000 બરાબર આપણને ખબર છે કે 1 કિલોમીટર, અને 500 બરાબર આપણને ખબર છે અડધો કિલોમીટર. તો શું શું થશે? 1500 મીટર બરાબર 1 કિલોમીટર + બીજો અડધો કિલોમીટર. પરી સમજ કે
આપણને 1.5 કિલોમીટર પૂછીએ કે પછી 1500 મીટર પૂછીએ, તો આપણને આવડવું જોઈએ કે 500 મીટર એટલે કે 1.5 કિલોમીટર થાય, અને 1500 મીટર બરાબર 1 કિલોમીટર એટલે કે એક આખું અને બીજું અડધું, એટલે કે 1 કિલોમીટર અને બીજો 1.5 કિલોમીટર થશે. તો મિત્રો આગળ જોઈએ કે 1 કિમી પ્લસ 1.5 કિમી એટલે કે 1 કિમી એટલે 1 પ્લસ 1.5 એટલે 1.5, આ બેને ભેગા કરીએ તો કેટલા થયા 1/2 એટલે કે 1.5 કિલોમીટર. બરાબર 1.5 કિલોમીટર એટલે કે 2 કરતા 1.5 ઓછું. હવે તમને બીજું આમાં યાદ રાખવાનું કેટલું છે કે 10 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, 1000 મીટર બરાબર 1 કિલોમીટર. એવી જ રીતે મિલીમીટરને ટૂંકમાં મિમી કહે છે, સેન્ટીમીટરને ટૂંકમાં સેમી કહે છે, મીટરને ટૂંકમાં મી કહે છે, કિલોમીટરને ટૂંકમાં કિમી કહે છે, અને આ કિલોમીટરને આપણે KM પણ લખી શકાય, એટલે કે કિલોમીટર આ રીતે પણ લખી શકાય. બરાબર. હવે આગળ આપણે જોઈએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ, તમને કોઈ એમ પૂછે કે 3000 મીટર બરાબર કેટલા કિલોમીટર, તો તમે શું કહેશો? કોઈક તો જવાબ આપને કોઈ આપને પૂછે તો આપણે કોઈક તો જવાબ આપવો પડે ને, તો આપણે શું જવાબ આપશું કે 3000 મીટર બરાબર કેટલા કિલોમીટર, તો આપણે કઈ રીતે જવાબ આપશું કે અહીંયા કેટલા છે 3000 છે, એટલે કે 1000 કેટલી વખત છે, 3 વખત છે. બરાબર ને, 1000 કેટલી વખત છે, 3 વખત છે. હવે આપણને ખબર છે કે 1000 બરાબર 1 કિલોમીટર, તો દરેક 1000 બરાબર 1 કિલોમીટર થયું, તો ગણી લેવાનું કે 1, 2 ને 3, તો કેટલા કિલોમીટર થશે, 3 કિલોમીટર, એટલે કે 1000 બરાબર 1 કિલોમીટર, તો 3000 કિલોમીટર બરાબર મીટર બરાબર કેટલા, તો 3000 મીટર બરાબર 3 કિલોમીટર. હવે આપણે આગળ જોઈએ તો મિત્રો મેં અહીંયા એક નકશો દોરેલો છે બરાબર, અને ABCDEFGH નામ આપ્યું છે, દરેક વચ્ચેનું અંતર પણ દર્શાવ્યું છે. એ થી બી વચ્ચેનું અંતર 5 સેમી, બી થી સી વચ્ચેનું અંતર 3 સેમી, સી થી ડી વચ્ચેનું અંતર 4 સેમી, ડી થી ઈ વચ્ચેનું અંતર 3 સેમી, ઈ થી એફ વચ્ચેનું અંતર 3 સેમી, એફ થી જી વચ્ચેનું અંતર 3 સેમી, અને એચ થી જી વચ્ચેનું અંતર 6 સેમી. અને આપણને શું કીધું છે કે 1 સેમી બરાબર 5 કિલોમીટર. હવે વિદ્યાર્થી મિત્રો તમે નકશો જોયો હશે બરાબર, તો શું નકશામાં એક ગામથી બીજા ગામ વચ્ચેનું અંતર તમને આપી દીધું હશે કે કેટલું આપે છે? નહીં આપ્યું હોય, પણ શું કીધું હશે કે 1 સેમી બરાબર 5 કિલોમીટર, અથવા તો 1 સેમી બરાબર 10 કિલોમીટર, એ રીતેનું સેમીમાં તમને અંતર આપ્યું હશે. હવે નકશામાં તો કિલોમીટર લખીને આપણે અંતર દર્શાવી શકીએ નહીં, એટલે તમને આ રીતે ટૂંકમાં આપ્યું હોય છે. હવે આપણે જોઈએ એ થી બી વચ્ચેનું અંતર કેટલું છે, 5 સેમી, પણ આપણને શું કીધું છે કે 1 સેમી બરાબર 5 કિલોમીટર. બરાબર, તો 5 સેમી બરાબર કેટલા થશે, તો 5×5 બરાબર 5×5 25, તો એ થી બી વચ્ચેનું અંતર કેટલું થશે, 25 કિમી થશે. શું થશે, 25 કિમી. એવી જ રીતે બી થી સી વચ્ચેનું અંતર તો કેટલું છે, 3, તો કેટલું આવશે, 3×5 એટલે 3×5 15, તો કેટલું થશે, 15 કિમી થશે. એવી જ રીતે સી થી ડી વચ્ચેનું અંતર છે તે કેટલું આપ્યું છે, 4 સેમી, 1 સેમી બરાબર 5 કિમી, તો 4×5 4×5 20, તો સી થી ડી વચ્ચેનું અંતર કેટલું થશે, 20 કિમી થશે. હવે ડી થી ઈ વચ્ચેનું અંતર કેટલું છે, 3 સેમી. આપણે જોયા કે 3 સેમી બરાબર 15 કિમી થશે, તો અહીંયા પણ 15 કિમી આવશે, અહીંયા પણ 3 સેમી છે એટલે 3×5 કરીએ એટલે 15 કિમી આવશે, અહીંયા પણ 3 છે એટલે 3×5 કરશું એટલે 15 કિમી આવશે. અહીંયા કેટલા છે, જી થી એચ વચ્ચેનું અંતર 6 સેમી, 6 એટલે કે 6×5 બરાબર 30 કિમી. તો આ રીતે પણ તમને માપ પૂછવામાં આવે તો આપણને આવડવું જોઈએ. ધારો કે અહીંયા 1 સેમીની જગ્યાએ 10 કિમી આપેલું હોય,
તો અહીંયા ગાડી જે આપણે 5 લખીએ છે તો 5 ગુણ્યા 10 3 ગુણ્યા 10 4 ગુણ્યા 10 3 ગુણ્યા 10 6 ગુણ્યા 10 એ રીતે આપણે લખીશું જેથી આપણને ચોક્કસ માપ મળી શકે તો મિત્રો આપણે લંબાઈના એકમો વિશે શીખ્યા બરાબર હવે એ એકમના ઉપયોગ વિશે શીખીએ કે એનો આપણે કઈ રીતે ઉપયોગ કરશું તો ચાલો જોઈએ કે માપન કયા એકમમાં કરશું પહેલું છે સાયકલની લંબાઈ તો મિત્રો તમારી પાસે જે સાયકલ છે એને તમે સેમીમાં માપી શકો મીટરમાં માપી શકો કે કિલોમીટરમાં માપી શકો તો જે સાયકલની લંબાઈ છે એ આપણે સામાં માપીએ છીએ મીટરમાં માપીએ છીએ સામાં મીટરમાં માપાય છે પેનની લંબાઈ સેમીમાં એટલે કે સેન્ટીમીટરમાં માપીએ છીએ તમારી ઊંચાઈ મેં તમને કાલે શીખવાડેલું ને કે તમારી ઊંચાઈ કઈ રીતે માપવાની તો તમારી ઊંચાઈ પણ સામાં મપાય છે સેમીમાં મપાય છે એવી જ રીતે 500 રૂપિયાની નોટની લંબાઈ તો 500 રૂપિયાની નોટની લંબાઈ પણ આપણે સામાં માપીએ છીએ સેમી એટલે કે સેન્ટીમીટરમાં માપીએ છીએ ત્યાર પછી ઝાડની લંબાઈ હવે ઝાડ તો કેટલું મોટું હોય તો આપણે એની લંબાઈ સામાં માપીએ છીએ મીટરમાં માપીએ છીએ ઘરથી સારા સુધીનું અંતર તો આપણે કાલે જોયેલું કે એક શહેરથી બીજા શહેર વચ્ચેનું અંતર માપવા માટે આપણે કિલોમીટરનો ઉપયોગ કરીએ છીએ તો ઘરથી સારા સુધીનું અંતર માપવા માટે આપણે શાનો ઉપયોગ કરશું કિલોમીટરનો ઉપયોગ કરશું એવી જ રીતે ક્રિકેટ પીચની લંબાઈ તો ક્રિકેટ પીચની લંબાઈ આપણે સામાં માપીશું મીટરમાં માપીશું બાગની લંબાઈ તો બાગની લંબાઈ આપણે સામાં માપીશું મીટરમાં માપીશું રેલવે ટ્રેનની લંબાઈ તો રેલવે ટ્રેનની લંબાઈ પણ મીટરમાં સાડીની લંબાઈ તમારા મમ્મી જે સાડી પહેરે છે એની લંબાઈ સામાં હોય છે મીટરમાં હોય છે ત્યાર પછી વિમાનમાં થતી મુસાફરીનું અંતર વિમાનમાં થતી મુસાફરી એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે જવું એટલે કે કિલોમીટરમાં અને વર્ગખંડની દિવાલની ઊંચાઈ તમારો આ જે વર્ગખંડ છે તેને દિવાલ જે છે તેની ઊંચાઈ સામાં માપવામાં આવે છે મીટરમાં માપવામાં આવે છે હવે મિત્રો ધારો કે મારે પેનની લંબાઈ છે તે કેટલી આવી 4.5 સેમી આવી કેટલી આવી 4.5 સેમી તો અહીંયા શું થશે 4 જે છે આ 4 એ શું કહેવાશે સેમી કહેવાશે અને આ 5 એને શું કહેવાશે મીમી પડી સમજ આપણે મીમી વિશે જોઈ ગયા ને મિલીમીટર કે અંકો વચ્ચે જે નાના નાના કાપા આપેલા હોય છે એને મિલીમીટર કહેવાય છે તો 4.5 આવે તો શું સમજવું કે 4 સેમી અને 5 મીમી તેથી મિત્રો આજે આપણે લંબાઈના એકમો વિશે શીખ્યા બરાબર હવે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ફરી મળીશું ત્યાં સુધી આવજો